સુખ દુઃખના એ મારા સગા એ મારા સુખ દુઃખના સગાથી મારી વેળા વતન મારી માં સેદરુજી વાનવતી એ મારા દાદા વનાની દેવી મારા દાદા દેવાની દેવી મારા બાપ ભીખાની દેવી માયા એ માયા એ માયા મન બહુ દુઃખ પડ્યું મને બહુ જણાવવું પડી બહુ દુઃખ ના વાદળા મને બહુ કસોટી બહુ દુઃખ બહુ વેળા શંભુની દેવી નારાદરીની જગ્યામાં રોતાને સાના દુનિયામાં તારી સિવાય રોતાને કોણ સાના રાખે બાપ
મજબૂતાજી મેલડી જગતમાં બધાયનું નામ લેવાય, મારી મેરડીનું નામ ન લેવાય બાપો. મારી કંડિયાની સમય આવે ને ઘરમાં દાતે દાનો નો મળે, ખોરી જાર નો મળે મારા બાપ. મિત્રો વાલા વેરી બની જાય, જગત રૂઠી જાય, જ્યાં જ્યાં જાય નથી ઠોકર મળે, જેને ક્યાં એટલે અમારા બધાનો ભાવ તો જો સાહેબ, અમારા જયેશભાઈ રાવળદેવ મિત્રો, વિજયભાઈ, હમણાં થોડીક વાર પહેલા મોનાભાઈ આવ્યા હતા. હા અમારા જયેશભાઈ ખરેખર બાપ આપણા બધાને અહો ભાગ્ય કહેવાય છે મિત્રો. એની દયા એની એમે એ મારા હાલ ના હિસાબી
એ મારી વેળા એ વેળાની મને સાયરી મારી વેળા વેળાની સાયરી મધમાં સાવન કારણ કે બાપ દુઃખ અને સુખ જ્યારે દેવીને ગતિ મળે ને ત્યારે આપણને સુખ આવે ભાઈ અને જ્યાં સુધી એને ગતિ ન મળે ને ત્યાં સુધી ભીતડે ભટકાવે બાપ આય મારા નવગણિયા દુનિયાની માલિકા મને સાવન ને મને સિલોઈ મને સકત ને મને બ્રાહ્મણી કરીને પૂજે છે મારી વસ્તી મને કોઈ ઓળખતી નથી ભગવાનને પૂજે પણ હું તો એક માં છું કેદુની વાત જોઈને બેઠી છું બેટા સિપલિયા હું વાત જોઈને બેઠી છું મારા નવગણિયા પણ કોઈએ મને કીધું ને મારી તને શેનું દુઃખ છે પણ એકવાર સમય એવો આવ્યો ગાંડો નવાજ બની રખડતો તો બાપ એને દી દિશાની ખબર નહોતી નાના નાના બસડા પણ બાપ ઘરમાં કાંઈ ન હોય ને તઈ દેવી મળે છે ગરીબી ઘરમાં આટો લઈ ગયેલી ગરીબી નો માપ નહીં પહેરવા લુગડું ન મળે મારી દીકરી મને પહેરવા લુગડું ન મળે ક્યાં જાવ પલાસણની જગ્યામાં મામા મોસાળીયાનો આશરો લીધો મરીના તેથી ઘરમાં કાંઈ ગરીબી એવી કાંઈ હતું નહીં બાપ આટા મારતો તો બજારમાં મામા ભેગો કાળી મજૂરી કરે વિજયભાઈ ક્યાંક તો 1 વર્ષ ક્યાંય 2 વર્ષ ક્યાંય 50 વર્ષ ક્યાંય 8 વર્ષ ક્યાંય 100 વર્ષ પણ 700 વર્ષથી ભૂખી બેઠી હતી બા મન મુઠી કરું કોને લાલ દાત કરાવ્યા લાલ દાત કરાવ્યા તેથી બાપ પહેરવા લુગડું નતું અને એનો શર્ટ પહેરે ને મિત્રો ગરીબી એવી એકાઈ બટન દેવા નહોતા બાપી બુસ્કોટની ગાંઠ વાળી રખડતો તો બજારમાં અને આના નવગણિયા નટા રાજા કર્યો બેટા જમીન જાગીર મેડિયો મોલા તો દીકરા થાય છે તને નો આપો ને તેરી દુનિયાની માલમાં મને સાહુ મને સિંધોય ને મને સગત ખોઈ લાગી જાય બાપ મને સગત ખોઈ લાગી જાય બાપ પોતાના મામા મોસાળ પણ અમારા કોંઢની જગ્યામાં એને સપટી આલે ત્યાં જોવરાવા ગયા બેઠો બેઠો ઓશિયાળો હતો ને અને એટલું કહેવાય ગયું મામા મને મારી દેવીના મને બે સપટી મને દાણા જોઈ દ્યો પોતાના મામા કહે છે પણ બાપ એના મામાએ શું કીધું નવગણિયા ક્યાં તમે ઓળખો છો
તારા ભાઈઓ તેને બ્રાહ્મણે કરીને પૂજે છે અને દુનિયાની માલિકા કે મામા મારી દેવી મારી વેળ વાળતી હોય ને કોઈ નો કરી દે તો 9 ગણીઓ કરી દેશે બાપ પણ મારી દેવીને મને એકવાર બતાવો તો ખરા હા મને દીદીશાની ખબર નથી પણ કોઈ હાથ પેટીનું ખારું આવશે ને મને 9 ગણીઓ ખાઈ લેશે 72 પેટીનું ખારું ખાઈ લેશે પણ મારા બસડા ભૂખ્યા હોય જાય મારી પાછી વેળ વાળ દો કે બેટા જો હારેલી બાજી નો જીતાડી દઉં ને તેરી દુનિયાની માલમાં મને સખત મને ફરવાઈ લાગી જાય બાપ મને સખત મને ફરવાઈ લાગી જાય બાપ જય એ સાંભળ્યો કાય મારે સારાનો ગોવા મારી સાંભળ્યો કાય સારાનો સાંભળ્યો કાય મારે સારાનો મારી સાંભળ્યો કાય મારે બસડાનો ખંભે ele
हो વારીના ભમરા ઓલા ઓલા ભમરા
નવરંગી વાદન રાતના મારા મોગા મહેમાન એ મારા દાદા નાણિયા જમતિયા મારા દાદા ઓ મેડા પ્રવાદે તારી વેળા તારી વખત અય માં સોશ્યા કુળમાં મિત્રો જેટલા ગુણગાન ગાય એટલા માના ઓછા પડે મારી માં ખપુના બલિદાન ની દેવી મિત્રો બાપ એક તેતર હાટું થઈ 500 પરમાર 616 મારા દાદા સાસાજી મિત્રો સિંહના દાન દેતા હતા સાસાજી પરમાર પણ જગતમાં મારી માં આ ખપુ જેવું ન થાય બાપો ખરેખર મિત્રો જેણે એક મેણાના ખાતર જીવતા સમાધિ લઈ લીધી આય મળે મારા બાપ નાન જહમત ની દેવી મારા બાપ હોમડ્યા જુઠેલી દેવી આવી કરો આવી મામો જગતમાં ક્યાં મળે પણ મિત્રો જેમ સુખી વાડી વાવી એમાં દુખિયા ઉગ્યા છોડવા કર્મની લાગી લે લાટામાં કેને દોષ દેવો મિત્રો એ ધર્મ છે ને આજે સોશ્યા કુળમાં પૂજાનું છે ને ભાઈ 100 મહિના દેવી ખડે સંદર્ભે રહી ખડે સંદર્ભે 100 મહિના દેવીએ ખાધું બાપ કાયમ વળતર લાવે કાયમ વળતર લાવે કાયમ વળતર લાવે નાણ જહમતની દેવી સરી ડાકણી નો એક સૂર મિત્રો એ 100 મહિના ખડે સંદર્ભે ખાધું છે દેવી યાર વાતો કેવી છે બા પણ દેવીને ગતિ નો મળે ને તો કોઈ એવો હસલો હોય ને કાં તો મારી માં ખપોમાં જેવી કોઈ દીકરી હોય ને ભાઈ જગતમાં કોણ કે છે આપણી માવું નો પૂજા આપણી દીકરીઓ નથી પૂજાતી પણ બલિદાન દઈ દેવા પડે સાહેબ બાપ અમારા હોમેડા દાદા હતા ને એ પથ્થર બની ગયા હતા બાપ મારા દાદા જુઠિયાથી ખરાબ અપાઈ ગયો
એક શિકારા હાટુતી કાળ ક્રોધ સીણો મોણું વરસ કફરો સમય અને બાપ દીકરો શિકારે ગયા એટલે મારા દાદા હુમીડાની 12 વર્ષની ઉંમરે છે. તળજા તડકો વેરાન વગડો અને મારા દાદા હુમીડાને આકે ઉભા રાખે ને મારા બાપ જુઠિયા વાળો કરીને આવે. મિત્રો અને ખાંડિયો કાળો એ ફાંસીમાં બજાનો ને એટલે મારા દાદા જુઠિયાને કાળક રોજ છેડ્યો કાનભાઈ. કાળમાં હું બોલાઈ જાય, કાળમાં હું થાય. તેથી મારા બાપ જુઠિયા એટલું કર્યું, હોમીડા તને રણની દિવ્ય રણ ખંભોઈ નો કર્યો. પથ્થર બની ગયો મારા બાપ પથ્થર બની ગયા બાપ. મારા બાપ જુઠિયો તેરી રતન માલા મેરી દીવી મને મારાથી હપાઈ ગયો, હોકા પપાઈ ગયો. મારા દીકરાને બાપ મારાથી હરાપ પાઈ ગયો. અરે મારા જુઠિયા તે કીધું એમ મેં કરી દીધી, મેં રણની દીધી. પણ મારી કોઈ રીતિ પાછી વળ મારા હોમીડા વગરની મન પલગડી જાય ની મારા દીકરા વગરની મારા હોમીડા વગર હું નહીં રહી શકું. મારા જુઠિયા તે કીધું કે મારે પથ્થર બનાવી દે, પથ્થર બનાવી દીધો. મારે કોઈ રીતથી પાછી વળ તને હાથ જોડીને પગ્યા લાગુ તને બાપની દીવી પાછી વળ મારી પાછી વળ. મારાથી બોલતા તો મને બોલાઈ ગયું છે અને મારો હોમીડો પથ્થર બની ગયો. એ મારી માં ખપુના બલિદાનની દેવી મારા બાપ નાન જહમતની દેવી મારા બાપ હુમીડા જુઠિયાની દેવી તઈ બોલી કે જા એક શિકારા હાટું થઈ તારા દીકરાને ખરાબ આપ્યો તને હોન હાથ દી આલ્યો મારા હુમીડાના પાળીએ તો તણ હોન હાથ દી તને શિકારો નો આપો ને અને ખાંડિયાની સકમ છોડ્યું ન બનાવું ને કાઈ તને શિકારો નો દો તેથી મને હોમીડા જુઠિયાની દેવી મને કોઈ લાગી જાય. તને ઓશિયાળા યહૂદ તને વહવા લાગ્યા બાપ ઉકલાઈ દીવી રયાજી મને છેતરતી ને હો પણ કાનભાઈ તેથી હરાપ અપાઈ ગયો ને કાયમ શિકારો લેવા નતા જતા પણ કાયમ પાળીએ રોવા જતા હતા. કાયમ પાળીએ રોવા જાય મારા બાપની દીવી
ગજબ કરી મારા દીકરાને મારાથી ખરાબ એ દીકરા વગરની પળ ઘડી જાય ખરી રાત નો જાય દિવસ નો જાય મારી મારો હોમીડો પાળિયાના બધ ભરીને રોવા માંડે કોને કેવું વેરાન વગડાવા મારા બાબુ હોમીડાનો પાળિયો ત્યાં જઈ રતન માને મારા દીકરાને હજીવન કરીને મારી રણની રણું કરી મારા બાબા ઉકલાઈ દીધી આજ અમારે લગરાજ બાપાનો પાળિયો કોઈ વસ્તુનું દુઃખ હોય ને પાળીએ રોવા જાય હો બાપા અમને નોધારા મૂકીને તમે વહી ગયા હવે અમારું તણી બના મારા બાબુ કલઈ શિવાય બાપ દીદી એક દિવસ બાકી રહ્યો ને 360 થી હાલી આવી છેલ્લો દિવસ બાકી રહ્યો ને પાલીએ જઈ માતું પસાડતી પાસી વાલ કુંજડી માયલો લાગલો કર આ સદાની જગ્યામાં કુંજડી માયલો વળાકડો કર્યો છે તમારા સતુરિયા કુંજડી માયલો તો વળાકડો કરી મારી વસ્તુને ખમા ન કરું તે મને ઉકલાની તે મને ખોટ લાગી જાય બેટા રતન મજા મને દીવી મારી માં ખપૂના બલિદાનની દીવી એની ભાભીએ મેણું માર્યું તું બાપ આજે મને ભાઈએ વાત કરી કે બાપ અમારા કોળમાં બંગડી નથી પહેરાતી મિત્રો બાપ હાથમાં બંગડી નથી પહેરાતી મિત્રો મેણું કેવું છે પોતાના ભયુના મસ્ત ખોળામાં લઈ અને મારી માં ખપુ જ્યારે રતન માંડ્યા ને બાપની જીવી મારા બાપ જુઠિયા કોને મારી માં ખપુ એ રતન માંડ્યા છે એક દિવસ બાકી રહ્યો ને માથા ભટકાડવા મને મળી કોઈ રીતથી પાછી વળી હું ભૂલી ગયો મળી હું ઓળખી એક મેં તને ઊભી કરી મારી વસ્તી માથે તલવાર લેવાની એલા ભુવા દરજાનો માણા હોય ને આના તલવાર હાથમાં લઈને દેવીને નો દેવાય મારા જુઠિયા તે મને કીધું તો મેં ક્યાં તને કઈ કીધું પણ મારી કોઈ રીતથી પાછી તો વડે મારા હોમીડા વગર મને પડ ઘડી જાતી નથી આ એક દી તો હવે વ્યો ગયો મને એક દી બાકી રહ્યો છે આખો વર્ષ વહી ગયો છેલ્લો દિવસ બાકી રહ્યો મળે અને મારા હોમીડા મારી તો હજીવન નહીં કે ને મારા હોમીડાના પાળીએ માથું ભટકાડી
ઉમરી જાશે તો આ તો માં છે બાપ એને દી આવી જા મારા જુઠિયા આ પથ્થરનો બની ગયો છે આ ખાંડિયો ખાય અંતર હોમીડાને હજીવન ન કરું ને તેરી મને હોમીડા જુઠિયાની દેવીને મને ખોટ લાગી જાય બા કર્માની જગ્યામાં ખડા સંદર્ભે 100 મહિના દેવીએ ખાધું પણ માણા ઓળખીએ કે માણાથી ન ઓળખાય પાસ કર્મ પાસું કર્મથી રેવાય મરીના પાસ કર્મ પાસું રેવાય તેથી દેવી આપે વઈ ગઈ ભાઈ મારી વસ્તીએ મને ઓળખી નહીં ત્યાંથી હાલી નીકળ્યા મારા દાદા રહ્યા કુંડલાની માલપા ઓસાડો ભર્યા સરાની જગ્યામાં વિહામો લીધો પણ એકલ ઝાડવું એનું કોઈ હતું નહીં બાપ દાદા નથુ દાદા ઉકા અને ઉકા દાદા અમારા શાર મિત્રો શાર નો એક સુર દાદા મોહન દાદા ગાંડા દાદા દેવસી અને દાદા અમરસિંહ શાર નો સુરા જગ્યામાં એ વખતમાં અમારા મોહન દાદા ભોવા દેવસી દાદા પઢિયાર મિત્રો મારા દાદા ગાંડું પાહે મરી નાદરી નતા ભોવા નતા પઢિયાર પણ વસ્તી નહીં વાર્તા તક પાસા જો હાથમાં લાકડી ગોવાલી કરે વસતી એ ગોવાલી કરે મરી કપૂના બલિદાનની મારા દાદા ગાંડું મરી નાથ પણ સાલી વર્ષનો વાળા વાઈ ગયા સાલી વર્ષના વાળા વાઈ ગયા ચાલીસ વર્ષ વીતી ગયા મરી ના જરા જગ્યામાં મારા બાપ રહ્યા કુંડલાની માલપા ઉસાળો ઉતાર્યો હશે એ જગ્યા ની ભૂમકા જૂની જગ્યા તઈ મિત્રો મારા દાદા ગાંડું ને એવું થયું અમારા બસરાના કરોનો થયા મારી દેવી ને મુઠ્ઠી કણું કો દીધો નહીં મારી વસતી મારી દેવી ને ગતિ નો મળે દેવી સખી નો વહી ગયા એનાથી પણ દેવી ની ગતિ મળે નહીં મારી નાથ હાડક્યાને
ગતિ નો મળી હાડક્યા કકણતા મારી વસ્તી મારી દેવીને મનાવો મારી દેવીને મનાવો કોઈ સત્સંગી સોડ મોજા કો મારી નાચ કોઈ સત્સંગી સોડવો અમારા નવગણભાઈ જેવો બાપ 700 વર્ષથી ભૂખી બેઠી હતી અને એને ખવડાવ્યો 700 વર્ષ એમ મારા બાપ હોમીડા દુઠીની દેવી મારા દાદા ગાંડિયાને હાડક્યાને ગતિ ન મળે એના હાડક્યા કકણતા હતા હાડક્યા રોતા હતા દેવીના પગ પકડી મારા દાદા ગાંડા બાપની દેવી મન તારા દર્શન થયા નહીં મન મારા દાદા ગાંડા ક્યાં જાવું કોને કેવું તા વિયા ગયા તેથી મને કાનભાઈ નિમણે વાત કરેલી બા કે ભાઈ કિશનભાઈ ને મિત્રો અમારા ગાંડા બાપાના હાડક્યા કકણતા હતા ને એના 4 હતા પણ બેય બોલી પાડે હાલો ને બાપ ની બોલી પાડી દે કદાચ મારી તો નાખશે ને એની બોલી પાડતા પાડતા કદાચ વહી જાઉં ને સતુરિયા મારા દાદા લગરા કે છે એક કામ કર બાપ ને અસુર ગતિ છે અને વનમાં રોવે છે ને બાપો આલે ને દેવી ભક્તો કરી દે સાલી વર્ષ વીતી ગયેલા સાહેબ તીજી આ જગ્યામાં મારી નાચ મારા બાપ લગરાજ મારી દેવી મનસે કરતી મારા દાદા ગાંડાની બોલીને પાપ કરવા બેઠા કોણ ભૂવો થાય કોણ પટિયાર થાય તમારા ગાંડુ બાપા મારી નાચ સપના આવીને વાત કરી મારા લગરા તને ભુવા પણી તને પટિયાર પણી તને સદી ઢાકણી નો એક સુર કરી દઉં કરમાદ નો યા થોડો મન હાંભરે મન કરમાદ નો થોડો હાંભરે છે ને બેટા એટલે તારી કીધી કરી દજી તારી કીધી કરી કે બેટા જો મારી કીધી કરતા હોય હું રાખું ને ઉભા રહેતા હોય જાઓ જમતી દેવી તમને પારખા ન આપો આવું પારખ્યું તો ક્યાંક જ મળે લાખોમાં કોક જગ્યાએ આવા પારખા મળે દીકરા હાથું માણા જાડા એટલા દેવ કરે પાણા એટલા પીર કરે તો દીકરાના મોઢા જોતા નથી હારા પ્રતાપ એના અમારા જનકભાઈ ના ઘરે ખડા ચંદ્રભાઈ દિવ્ય દીકરો દીધો બાપ આના હોનાનો હુરજ ઉગ્યો કહેવાય કે લાવો લાવો મારી વસ્તી મારા લગરાને મારા ખોળામાં લાવો એનું નામ એક દી અમર નો કરી દઉં ને પણ મારા સતરિયા શરીર ઢાંકણીનો વ્યવહાર હું તને હોપું છું મારી વસ્તીને કેજે આ સુર આ દોર ઉપર ઉભા રહે અને કદાચ ના ગરીબીનો પાવો છે એ પાવો જો ઝાખો પડવા દઉં ને તે મને હોમીડા સુઠીએ નહીં દેવું લાગી જાય મિત્રો એટલે અટાણે આવા સમયે મિત્રો કોઈને ભાઈને ભાઈ સાંભળે કોઈ દીકરાને એનો બાપ સાંભળે પાળિયા સામું જોઈ ટગર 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 રોયા કરે બાપા હવે એમ ક્યાં જાઈ મારી દેવીને કોણ મનાવે મારી દેવી ઉઠી જતી હતી ને અમારા લગરા બાપા મનાવી લેતા હતા બાપ
રવા દે મારી દેવી મન લગરાને કઈ લજા મારી બસતી કેતી તન મનાવવા વાળા હસલાવ્યા ગયા તારી હારે વાતું કરવા વાળાના પારિયા ઘડાઈ ગયા મારી દેવી તારી હારે વાતું કરવા વાળાના પારિયા ઘડાઈ ગયા મારા વાલા વદેશ વહી ગયા મારા પણ મારા સતુરિયા મારી વસ્તીને કહી દે રોવે નહીં અને આજ કદાચ હાથ પાડે મારા દાદા લગરાન જો પાળિયામાંથી જો જવાબ ન કરું ને તેરી દુનિયાની માલપા મારા દાદા લગરાને ખોઈ લાગી જાય બાપ લગરાને ખોઈ લાગી જાય બાપ બાપ ઉગલાની દેવી તારી વેલા તારી વખત માયા મુકીશ બેટા સુલેવારું ઓછો હું દાદો લગરો ક્યાંય ગયો નથી હું અહીંયા આજે બેઠો છું બાપ આજે અહીંયા રખડું છું અને બાપ કદાચ મારી વસ્તીને તું કિશનભાઈ પડે અને કદાચ મારી દેવી મનાતી ન હોય અને મારા દાદા લગરાના અંતરનો હાથ પાડો જો હોમીડા જોઠિયાની દેવીને મનાવી ન લઉં દાદો લગરો અને એને હિમાનો સેવવા દઉં ને તેરી બાપ મને નાન જહમતની દેવીને મને કોઈ લાગી જાય બાપ મારી ગરીબ આ પહોળા રોવે છે આના મુડા કુવામાં મને હવે તો આ એક ઝાડવું છે ને હવે બે હતા એમાંથી રામ લક્ષ્મણની જોડી હતી ને એમાં શત્રુભાઈ અટાણે એક ઝાડવું છે કાંઈક બાપ મોટી ઉંમરમાં પણ મારા દાદા લગરાએ જેથી પોતાના ખોળિયામાંથી પ્રાણ છોડ્યા ને તેથી પોતાના ભાઈ હારે વાતો કરી છે ભાઈ હા ભાઈ આ જગ્યામાં મારો કાસો નિભાલો મારા બસડા તને યાદ રાખજો કાનભાઈ મારા દાદા લગરાય તેથી ભાઈને ભલામણ કરી શત્રુભાઈ આંભળ મારા બાપ મારા જવાની વેળા થઈ ગઈ છે પણ એક કામ કરું અમારા બસડા છે ને મારા હાથ ને તારા શ્યાર આ તને હોપતો જાવ છું આનો રખોલિયો મારી દેવી બનશે આનો રખોલિયો મારી રાજ મળે તો બસ
તેથી પોતાના ભાઈએ કીધું કે ભાઈ લગરા મારા બાપ તું મારો રામ છો, તું મારો રામ હતો, મારે રામ લક્ષ્મણની જોડી હતી, રામ લક્ષ્મણની જોડી હતી, મારે રામ લક્ષ્મણની. ભાઈ ઓલી કુંદડે ભલામણ કરે ને ભલામણ કરી હતી. હા તેથી બાપ આ શત્રુ ભુવાઈ એટલું કીધું કે ભાઈ એક કામ કર, તારી વસ્તુને દુઃખ પડશે ને મારા બસડાના આગા રાખીશ ને તારાના ઓરા રાખીશ. મારા બસડાને આગા કરીશ, મારા લગરા મારા ભાઈ તારા બસડાને મારા ખોળામાં રાખીશ. તને નો મને એવું જાણવું મારા બાપ ઉકલાની દેવી, મારા બાપા એ મારા દાદા ઉકલાની દેવી, મારા બાપ રૈયાની દેવી આ સલાની જગ્યામાં મારા લગરાઈ છે જેવું મને જાણવું નહીં મળે. દેવી વાતો કરતી હતી ભાઈ એની આજે, પણ આજ મારા લગરાઈ છે જેવું કોઈ પૂન પાડે મારા લગરા જેવું જો એની આજે વાતો ન કરું ને તેરી દુનિયાની માલમાં મને ખોટ લાગી જાય બાપ. જય